ગરમ તેલમાં તળાતા જ સાબુદાણાનો એક એક દાણો ફૂલી અને ઉપર આવી જાય તેવી એકદમ સફેદ, ઉપરથી ક્રિસ્પી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટ સાબુદાણાની આ ચમચા વેફર ચા સાથે નાસ્તા તરીકે કે ફરાળમાં બધાને ખૂબ જ ભાવે. તો ચાલો આજે ખૂબ જ સરળ રીતે સાબુદાણાની ચમચા વેફર બનાવીએ, જે એક વખત બનાવી પછી આખા વર્ષ સુધી સાચવી શકાય છે અને જ્યારે પણ મન થાય ત્યારે તળી તેની મોજ માણો. સાબુદાણાની ચમચા વેફર બનાવવા માટે 500 ગ્રામ સાબુદાણા લેવાના છે. સાબુદાણા પલાળવાના હોવાથી તેને પહેલેથી જ એક પોળા વાસણમાં લઈશું. હવે 500 ગ્રામ સાબુદાણામાં 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી આ સાબુદાણાને 8 થી 10 કલાક પલાળવા માટે રાખવાના છે. જો સવારે વેફર કરવી હોય તો સાબુદાણાને રાત્રે જ પલાળી લેવાના. 10 કલાક પછી ઢાંકણ ખોલી અને જોશું સાબુદાણા પલળી અને આખું વાસણ ભરાઈ ગયું છે. સાબુદાણાને હાથમાં લઈ ચેક કરતા દાણે દાણો એકદમ સરસ પ્રેસ થઈ જાય છે અને અંદર કઠણ પણ નથી લાગતું. તો બસ ચમચા વેફર માટે આવા સાબુદાણા પલાળવા જોઈએ. હવે ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ રાખી ગેસ ઓન કરશું. કઢાઈમાં 3 મોટા ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. હવે પાણી ગરમ થવા દઈશું. 2 થી 3 મિનિટમાં જ પાણી ગરમ થઈ ગયું છે અને બસ ઉકળવાની શરૂઆત જ છે. તો હવે આ ગરમ પાણીમાં પલાળેલા સાબુદાણા ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ રીતે ચમચા વડે સતત આ સાબુદાણાને મિક્સ કરતા જવાના છે. જો હલાવશું નહીં તો જેમ સાબુદાણા ગરમ થતા જશે તેમ તળિયે બેસતા જશે. આશરે 2 મિનિટ સતત હલાવતા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થવાની શરૂઆત પણ થાય છે અને સાબુદાણા પાણી શોષતા મિશ્રણ ઘટ પણ થવા લાગ્યું છે. તો વધારે 1 ગ્લાસ પાણી સાબુદાણાના મિશ્રણમાં ઉમેરી દઈશું અને ફરીથી સતત મિક્સ કરતા રહેવાનું છે. પાણી ઉમેરવાથી મિશ્રણ થોડું પાતળું થશે, સાથે મિક્સ કરવામાં પણ સરળતા રહેશે. જેમ જેમ મિક્સ કરતા જઈએ ગરમ થશે તેમ તેમ સાબુદાણા વધારે અને વધારે ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. જુઓ 5 થી 6 મિનિટમાં 50% જેવા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થયા છે અને મિશ્રણ પાછું ઘટ બન્યું છે. તો વધુ 1 ગ્લાસ પાણી ફરીથી ઉમેરી દઈશું અને ફરી આ જ રીતે સતત મિક્સ કરતા રહીશું. આશરે વધુ 3 થી 4 મિનિટ પછી સાબુદાણા એકદમ ફૂલી અને મોટા થયા છે, સાથે બબલ્સવાળા અને ટ્રાન્સપરન્ટ પણ દેખાઈ રહ્યા છે. મિશ્રણ પણ ઘટ થઈ ગયું છે. અહીં 500 ગ્રામ સાબુદાણાને ઉકાળવામાં ટોટલ 5 ગ્લાસ પાણી જોઈએ છે અને સાબુદાણા ટ્રાન્સપરન્ટ થતાં ટોટલ 9 થી 10 મિનિટ જેવો સમય લાગ્યો છે. હવે સાબુદાણાનું મિશ્રણ છે તે ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. તો આ ઉકળતા સાબુદાણાના મિશ્રણમાં 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. મેં અહીં મિશ્રણ મીડિયમ તીખું રાખ્યું છે. પસંદગી પ્રમાણે અહીં આદુ મરચાંની પેસ્ટ વધારે કે ઓછી ઉમેરી તીખાશ વધારી ઘટાડી શકાય છે. પરંતુ ક્યારે પણ વેફર બનાવવા સમયે આદુ મરચાંની પેસ્ટમાં કોથમીર નહીં ઉમેરવાની. હવે સાથે અડધી ચમચી જીરું ઉમેરશું, અડધી ચમચી સફેદ તલ ઉમેરી દેવાના છે અને પોણી ચમચી જેટલું મીઠું ઉમેરશું. જો ખાસ ફરાળના ઉપયોગ માટે જ આ વેફર બનાવતા હોય તો મીઠાના બદલે સિંધાલુનો ઉપયોગ કરવાનો. હવે બધું જ એકદમ સરસ એકરસ થઈ જાય તે રીતે મિક્સ કરશું, જેથી આદુ મરચાં જીરા મીઠાનો સ્વાદ સાબુદાણાના મિશ્રણમાં એકદમ સરસ ભળી જાય. જુઓ મરચાંની પેસ્ટના ટુકડાને લીધે આ મિશ્રણમાં સહેજ નેચરલ ગ્રીન કલર પણ આવ્યો છે. આ રીતે 1 મિનિટ મિક્સ કરતાં આપણે ચમચા વેફર પાડવા માટે જોઈએ તેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આશરે 5 થી 7 મિનિટ ઠંડુ થવા રાખીશું. અહીં મિશ્રણ એકદમ ઠંડુ નથી કરવાનું, પરંતુ વરાળ નીકળતી ઓછી થાય ત્યાં સુધી સતત ગરમ કરતાં થોડું વધારે ગરમ રહે તેવું રાખવાનું છે. 7 થી 8 મિનિટમાં અહીં મિશ્રણમાંથી વરાળ નીકળી ગઈ છે. મિશ્રણ ઘટ અને ગરમ છે. તો હવે તેમાંથી વેફર પાડશું. અહીં મેં પહેલેથી જ નીચે પ્લાસ્ટિકની શીટ ફેલાવી અને રાખી દીધી છે. તો ચમચામાં મિશ્રણ લઈ આ રીતે શીટ ઉપર થોડું મિશ્રણ પાથરી અને ચમચાથી જ ફેલાવી દઈશું. આ વેફરનું નામ કદાચ ચમચા વેફર એટલે જ પડ્યું છે કે મિશ્રણ ચમચામાં લઈ અને તેનાથી જ સ્પ્રેડ કરી અને વેફર બનાવાય છે. અહીં મેં મીડિયમ સાઇઝની વેફર પાડી છે, પણ આ વેફર નાની પણ પાડી શકાય છે અને પાપડ જેવડી મોટી પણ રાખી શકાય છે. હવે ધીમે ધીમે બધી જ વેફર ચમચા વડે પાડી લેવાની છે.
અહીં બધી જ વેફર બની અને તૈયાર છે. આટલી વેફર પાડતા મને 20 મિનિટ જેવો સમય લાગ્યો. 500 ગ્રામ સાબુદાણાના મિશ્રણમાંથી ટોટલ 75થી પણ વધારે મીડિયમ સાઇઝની વેફર બની છે. આ વેફર થોડીક થીક હોવાથી તેને સુકાવવામાં 2 દિવસ જેટલો સમય લાગે છે. 1 દિવસ સુકાયા પછી ઉપરની સાઈડ સુકાયેલી વેફરની આ રીતે સાઈડ ચેન્જ કરી દેવાની છે. હવે વધારે 1 દિવસ વેફરને સુકાવા દઈશું. 2 દિવસ સુકાયા પછી એકદમ કડક વેફર બની અને તૈયાર છે. આ સુકાયેલી વેફરને એક વખત આ રીતે બનાવી પછી આખા વર્ષ સુધી સાચવી શકાય છે. પછી જોઈએ તે પ્રમાણે તળી લેવાય. હવે આપણે આ વેફરને તળશું, જેથી મેં લો ફ્લેમ પર તેલ ગરમ કર્યું છે. હવે ફ્લેમ લો જ રાખતા તેમાં એક વેફર ઉમેરશું. ધીમે ધીમે સાબુદાણાનો એક એક દાણો તળાય અને ઉપર આવવા લાગે છે. જુઓ, સાબુદાણાના સફેદ દાણા સાથે આખી વેફર તળાઈ અને ઉપર આવી ગઈ છે. વેફરનો કલર પણ જુઓ, એકદમ સરસ સફેદ આવ્યો છે. આ રીતે બીજી વેફર પણ તળશું. અહીં વેફર તળાતા સમયે ગેસની ફ્લેમ છે તે મીડિયમ કે હાઈ રાખીએ તો સાબુદાણા અંદર સુધી તળાશે નહીં અને અંદરથી કડક રહેશે. ઉપરથી વેફર પણ લાલ થઈ જશે, જેથી લો ફ્લેમ પર જ વેફર તળવાની છે. સાંજના નાસ્તામાં ચા સાથે કે બાળકોને પણ નાસ્તામાં અને ફરાળમાં વેફર બધાને ખૂબ જ ભાવશે. તમે પણ આ રીતે સાબુદાણાની ચમચા વેફર જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કહેજો. ફરી મળીશું એક અલગ વેફરની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.